अंकलेश्वर वार्ड नंबर 4 अपक्ष महिला उम्मीदवारे टोंगी कार्यकर्यो बीभत्स वर्तन करता फरियाद नोंधावी हती। कांग्रेस ना बे उम्मीदवार हरी जता अपक्ष महिला उम्मीदवार काउंटिंग सेंटर पर परत फरती वेळा धमकी आपी बीभत्स इशारा करी गाळो भांगी होवानी राव करी हती। स्थानिक फरज पन्नी पोलीसे तेमने सुरक्षा साथे बहार काढ्या हता। अपक्ष उम्मीदवारे शहर पोलीस मथके फरियाद नोंधावता पोलीसे वधु तपास आरंभी हती। बनावनी विगतों अनुसार अंकलेश्वर पालिका ने चूंटणी में अपक्ष उम्मीदवार तरीके वार्ड नंबर 4 में बगुदे सोसायटी खाते रहता अफसाना सदाकत वाड़ीवालाए उम्मीदवारी नोंधावी हती। जीवो गत रोज वार्ड नंबर 4 की मतगणतरी वक्त आदर्श स्कूल पर पहुंचा था, ज्यां तेमनी मतगणतरी पूर्ण थता तेवो हारी गया हता। અને તેઓ પરત ઘરે જવા નીકળ્યા હતા તે દરમિયાન કોંગ્રેસ ઉમેદવારના ટેકેદાર મોહમ્મદ સફી ઉર્ફે કાનની ગુલામ અલી શેખ તેઓ બહાર આવતા જ તેમને ગમે તેમ ગાળો આપી હતી અને બીભત્સ્ય ઇશારા કર્યા હતા, જેને લઈ તેઓ ત્યાં ફરજ પરના પોલીસને ફરિયાદ કરતા પોલીસે તેમને સુરક્ષા સાથે બહાર લઈ જતા હતા। તે વખતે ફરી મોહમ્મદ સફી ઉર્ફે કાનની તેમની પાસે આવ્યો હતો અને બીભત્સ્ય ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી તેમને અને તેમના પરિવારને આપી હતી, જેને લઈ તેઓ દ્વારા ત્યાંથી નીકળી શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને તેઓ દ્વારા કોંગી મહિલા ઉમેદવાર હારી જતા તેમના બોયફ્રેન્ડ એવા મોહમ્મદ સફી ઉર્ફે કાનની ગુલામ અલી શેખે તેમની સાથે અભદ્ર ટિપ્પણી અને બીભત્સ ઇશારા કર્યા હોવાનો આરોપ લગાવ્યો હતો। મારું નામ અપ્સાના સદાકત વાડીવાલા છે। હું B23 ભાગ્યોદય સોસાયટીમાં રહું છું। હું વોર્ડ નંબર 4 રહું છું। મારું નામ અપ્સાના છે। મેં કોંગ્રેસમાંથી ટિકિટ માંગી, મને કોંગ્રેસમાંથી ટિકિટ ના આપતા મેં અપક્ષ ઉમેદવારી માટે ફોર્મ ભર્યું અને અપક્ષ ઉમેદવારી કરી। અપક્ષ ઉમેદવારીમાં હું હારી ગઈ ને હારતા મારી સામે કોંગ્રેસ ઉમેદવારો 2 હાર્યા। તે 2 હારથી જે હું કોંગ્રેસમાંથી મને ટિકિટ નથી આપી ને મેં અપક્ષમાંથી લડી, એના કારણ મને સફી અહેમદ ગુલામ શેખ હું જેવી મારી હારનું ડિક્લેર થતાં ગેટની બહાર નીકળી સફી અહેમદે મને ગમે તેવી 2-4 લોકોના ખભા પર ચડીને ગાળો આપી, અનસન છેલ્લા લેવલના મતલબ એને ઇશારા કર્યા ને મારી નાખવાની ધમકી આપી। તો મેં સેમ ટાઈમ ત્યાં ગાડીના પોલીસ પ્રોટેક્શન માટે મેં કીધું તો મને 4-5 જણાએ મારી ગાડી પાસે લઈ ગયા એ લોકો, ને ત્યાંથી મને ગાડી પાસે લીધી ને મને કીધું કે તમે તમારી ગાડી લઈ લો। હું મારી ગાડી પર બેઠી ને ગાડી લઈને નીકળતી હતી ત્યાં પણ સફી અહેમદ મારી સામે ઉફ કાનું કાનાની મારી સામે આવી ગયો ને પાછી મને રંડી છીનાર અનસન એ હવે મારે બોલવું નથી પણ છેલ્લા લેવલની ગાળો આપી ને મને મારી નાખવાની ધમકી આપી ને મારી સામે મને મારવા આવી જતા એના 3-4 લોકોએ એને પકડી લીધો ને મને પોલીસે પ્રોટેક્ટ કરી લીધી ને મને કીધું મેડમ તમે અહીંયાથી હટી જાઓ। મારી સાથે આ ઘટના થઈ છે તે માટે ત્યાંથી હું સીધી પોલીસ સ્ટેશન ગઈ ને પોલીસ સ્ટેશન જઈને મેં મારી FIR કરી છે।